નમસ્કાર મિત્રો, આજે વાત કરીશું કફ સિરપની. ડૉક્ટર સાહેબ, મારા બાળકને 3 બોટલ પૂરી કરી છતાં ખાંસી આવે છે. શું આ વાક્ય આપણે કેટલી વખત બોલતા હોઈએ છીએ? આ વાક્ય સાચું છે ખરું? હા, ચોક્કસ. વાલીઓ આજે ખાંસી મટાડવાની લાઈમાં 3, 4, 5 કેટલીય બોટલો પૂરી કરે છે. કેટલાય ડૉક્ટરોને બતાવે છે. તો જાણીએ શરદી અને ખાંસી શું છે. શરદી અને ખાંસી એ વાયરસથી થતી બીમારી છે. શરદીની અંદર નાકની અંદર સિક્રેશન વધારે આવવાને કારણે નાક વહેતું હોય છે. આ સિક્રેશન જ્યારે બાળક સૂવે ત્યારે ગળાના ભાગમાં ભેગું થવાને કારણે તેના શ્વાસ નળીના મુખના આગળ ભેગું થાય અને તેને હટાવવા માટે શરીરની પ્રોટેક્ટિવ મિકેનિઝમ એટલે કે બચાવવાની ક્ષમતાના કારણે જે આવે છે એને આપણે ખાંસી કહીએ છીએ. ખાંસી એ બાળક માટે હંમેશા નુકસાનકારક નથી. ખાંસીને મટાડવાની જરૂર નથી. ખાંસીના કારણે બાળકને પડતી તકલીફને ઓછી કરવાની છે. માટે યાદ રાખો, શરદી અને ખાંસીની દવા લીધા પછી તે મટે ત્યાં સુધી દવાઓ ચાલુ રાખવી એ મૂર્ખામી છે. એવું ક્યારેય ન કરો. શરદી અને ખાંસીના કારણે બાળકને પડતી તકલીફ એટલે કે ઉજાગરા, રાત્રે ઊંઘ ના આવવી અથવા તો તેનું અભ્યાસમાં કોન્સન્ટ્રેશન ન કરી શકવું, આ બધું જો હોય તો તેવા સંજોગોમાં તેને રાહત રહે તે માટે દવાઓ આપી શકાય છે. અને આ દવાઓ પણ 2 વર્ષથી વધારે શરદી માટે અને 4 વર્ષથી ઉપરના બાળકોને જ ખાંસી સપ્રેસ કરી શકે તેવી દવા આપી શકાય છે. આજે હું જોઉં છું 2-3 મહિનાના બાળકોને પણ આ દવાઓ આપવામાં આવે છે. આ તદ્દન ખોટું છે. પછી બીજું મધ્યપ્રદેશ જેવી ઘટના થાય તો આપણને રડતા પણ નહીં આવડે. માટે જાગૃત બનો, સાવચેત બનો. થેન્ક યુ વેરી મચ.